कन्या पधारो सावधान, कन्या पधारो सावधान। हेलो वेलकम टू द चैनल। कैसे हो सब लोग? मज़े में, हम भी मज़े में। और जैसे कि आपने देखा कि हम कुर्ता उर्ता पहन के रेडी है। क्योंकि अपने दोस्त की शादी है, तो ये जो वीडियो वो उसकी शादी के रिलेटेड, क्योंकि ये वीडियो वो अपने दोस्त की शादी का है। कि हमारे पापा पुलिस में थे, तो सारे लोग पुलिस क्वार्टर्स में रहते थे, हम लोग पुलिस क्वार्टर्स में रहते थे। और वहाँ के जितने भी लोग हैं, वहाँ के जितने भी दोस्त हैं, सारे के सारे आ रहे थे ये शादी में। तो हमने सोचा क्यों ना अपना कैमरा लेके जाए और थोड़ी मस्ती की जाए और थोड़े बहुत मोमेंट्स कैप्चर किए जाए। तो ये वीडियो उसके रिलेटेड ही है। तो सारे दोस्त मिले, मस्ती की, कुछ मोमेंट हमने लिए, कुछ नहीं लिए, और थोड़ा बहुत डांस वांस भी कर। बस तो आप ये वीडियो देखिए और एंजॉय कीजिए। चलिए। તમને કેવું લાગે છે આટલા દૂર લગ્નમાં આવીને? બિલકુલ સારું લાગે છે મારા. તમે જમ્યા? બિલકુલ જમ્યા. શું જમ્યા? દાળ ભાત, બીજું લાપસી ખાધી? નહીં, સાંજની હતી તો લાપસી. તો તમને લાપસી હમણાં બાંધી આપવામાં આવશે, બરાબર? તમારું નામ? મહેશભાઈ. ઉંમર વર્ષ? ઉંમર વર્ષ 30. રંગે? ગોરો. માતાના ભાગે કોઈ ઈજા નથી ને? કોઈ પણ છે ખાલી. આછા બાલ. બસ તો આ માણસ તમારી હાજરી લેવાઈ ગઈ છે, તો ચકાને આપી દઈશ, બરાબર ને? ફોટો કેમેરામાં આવી જશે, યુટ્યુબ પર જોઈ લેજે. કેટલા દિવસ પછી કેવું? શું કેવું છે નિશિતભાઈ તમારે? તમારા બી લગ્ન આવે છે? ક્યાં ભાઈ નથી એવું. હા, એ જ ને. અગર ખિસ્સામાં એટલા પૈસા હોય તો આવું બી થાય. આવું બંધ કરો. આમાં ઓઇલ લગાવવું પડે કે જાતે જ ચાલે? જાતે જ ચાલે. થોડું થોક નહીં લગાવ. વેચવાનું છે? કવર વેચવાનું છે. હા તો કઈ કવર આજે લઈ લેજે બસ. ભાઈ ચકાને લગનમાં કોઈ ખરેખર મોબાઈલ નહીં, સિમ કાર્ડ કાઢ લે. હા મૈસૂર તમે આપી એ માટે આપી રાહુલ કે છે ચકાને કોઈ કે ગિફ્ટ મોબાઈલ લઈ આવે, મોબાઈલ આપી દે. સિમ કાર્ડ મેં શું કીધું? સિમ હાથે આપી દઉં. આવું કરવાનું. શું થયું ભાઈ કિરીટભાઈ? પેલો પક્કો કહેતો હતો કે બીજા ગામમાંથી પેલા કૂદીને ભાગતા હતા ત્યારે વાગે. એવું તો નહીં ને.